વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ બરાબરનો જામેલો છે। વલસાડના કપરાડામાં ગઈકાલથી જ અત્યાર સુધીમાં 10 ઇંચ વરસાદ નોંધાયો છે। વલસાડ જિલ્લાના મોટાભાગના તાલુકામાં સારા પ્રમાણમાં વરસાદ થયો છે। કપરાડામાં ભારે વરસાદથી મધુબન ડેમમાં પાણીની આવક થઈ છે। મધુબન ડેમમાં 19,709 ક્યુસેક પાણીની આવક નોંધાય। સંવાદદાતા સચિન કુલકર્ણી લાઈવ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે। સચિન, વલસાડમાં અત્યારે પરિસ્થિતિ શું છે, ક્યાં સાવધાની વધારે રાખવાની જરૂર છે? જી જગદીશ, જે રીતે કપરાડા તાલુકામાં વરસાદ વધી રહ્યો છે અને વરસાદ એમ કહી શકાય કે કપરાડા તાલુકાને ગંભરોળી રહ્યો છે, તેની સીધી અસર આ દમણગંગા નદીમાં જોવા મળી રહી છે। અત્યારે આ દ્રશ્ય જે છે એ દમણગંગા નદીના છે કે જે મધુબન ડેમમાંથી પાણી છોડવામાં આવે છે એ આ નદી મારફતે વહેતું થાય છે। એટલે કે આ નદીમાં જે પાણી છોડવામાં આવે છે ત્યારે દમણગંગા નદી અત્યારે બંને કાંઠે વહી રહી છે અને ધીમે ધીમે આમાં પાણીનો પ્રવાહ તેજ થઈ રહ્યો છે। કપરાડામાં ગઈકાલથી આજે સવાર સુધી લગભગ 10 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે, જેની આ સીધે સીધી અસર જોવા મળી રહી છે। અને મધુબન ડેમમાં 6 દરવાજા 1 મીટર સુધી ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને દાદરા નગર હવેલી તેમજ વાપી અને દમણના જે ગામો છે નદી કાંઠે આવ્યા છે એને એલર્ટ કરવામાં આવ્યા છે। લગભગ 28 જેટલા ગામો છે તેને એલર્ટ કરીને સાવચેત રહેવા જણાવ્યું છે। આજે જે દિવસની વાત કરીએ તો કપરાડા ગુજરાતનું ચેરાપુંજી ગણાતા કપરાડામાં વરસાદનો જોર વધુ છે। અન્ય તાલુકાઓમાં પણ છે પરંતુ છૂટો છવાયો છે, જોકે કપરાડામાં વધુ જોર છે। બીજી જગદીશ ખાસ વાત એ પણ છે કે કપરાડાને ઉપર જે વાસ વિસ્તાર આવે છે એ મહારાષ્ટ્રનો વિસ્તાર લાગે છે, એ જંગલ એરિયા છે, એટલે ત્યાં જે વરસાદ વરસે છે તેની પણ સીધી અસર કપરાડાથી લઈને વલસાડમાંથી વહેતી નદીનાળાઓમાં જોવા મળે છે। હાલાકે જે વરસાદ ઉપરવાસમાં પડે છે એ નોંધાતો નથી હોતો, કપરાડામાં જે વરસાદ પડે છે એ જ નોંધાતો હોય છે, પરંતુ મહારાષ્ટ્રનો જે ઉપરવાસનો વરસાદ છે તેની પણ સીધી અસર આ નદીમાં જોવા મળી રહી છે। બીજી વાત એક પણ અત્યારે દ્રશ્યમાં તમને બતાવું છું કે આ જે દમણગંગા નદી છે તેમાં પાણીનો પ્રવાહ વધી રહ્યો છે અને તેવા સમયે અત્યારે કોઈપણ પ્રકારની સાવચેતી રાખવામાં આવી નથી। એટલે કે જે માછીમારો છે કિનારે જઈને મચ્છીમારી કરી રહ્યા છે, કેટલાક લોકો નદીના પટ પર ઉતર્યા છે અને લોકો પોતપોતાની રીતે મજા માણી રહ્યા છે। લોકો જોવા પણ અહીંયા દ્રશ્ય જોવા નજારો જોવા પણ આવી રહ્યા છે। જે રીતે પ્રવાહ વધી રહ્યો છે અચાનક જો પાણી છોડવાનો વધુ પ્રમાણમાં છોડવામાં આવે તો આ જે વિસ્તાર છે જે થોડો કોરો દેખાય છે ત્યાં પણ પાણી ભરાવામાં વાર નહીં લાગે, તેવા સમયે સાવચેતી પણ ખૂબ જ જરૂરી છે। એટલે કે જગદીશ, અત્યારે જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને તંત્ર એલર્ટ મોડ ઉપર ચોક્કસ છે અને જે એરિયા છે નદી કિનારાના તેને સાવચેત રહેવા જણાવ્યું છે જગદીશ। સચિન, આભાર તમામ માહિતી આપવા માટે। તો વલસાડ જિલ્લો એ રીતે પ્રભાવિત થાય છે કારણ કે મહારાષ્ટ્રનો પણ વરસાદ નડે છે અને દક્ષિણ ગુજરાતના વલસાડમાં પહેલેથી જ સારા પ્રમાણમાં વરસાદી માહોલ જામેલો છે।